नमस्कार विद्यार्थी मित्रों, 501 नेटवर्किंग। तो नेटवर्किंग में लास्ट टाइम अपने मल्टीपल एक्सेस कंट्रोल्स, बराबर, मल्टीपल एक्सेस प्रोटोकॉल्स में डेटा लिंक कंट्रोल, मल्टीपल एक्सेस रिजोल्यूशंस, बराबर, अने रेंडम एक्सेस फाइल्स, रेंडम एक्सेस प्रोटोकॉल, ओल्हा, ओल्हाना बी टाइप्स, प्योर ओल्हा, स्लॉटेड ओल्हा, CSMA, आ बधानी आपणे लास्ट टाइम चर्चा करी, बराबर। फरी एक वार रिवाइज करायेलू कि मल्टीपल एक्सेस प्रोटोकॉल्स में मल्टीपल एक्सेस कंट्रोल्स कोने कही छे, डेटा लिंक कंट्रोल्स कोने कही छे, जेथी नेक्स्ट टॉपिक जे जोवानो छे वायरलेस नेटवर्क, बराबर, એમાં થોડું પ્રોપર MSCA, બરાબર, એમાં પ્રોપર ખ્યાલ આવે, બરાબર। એનું લાસ્ટ ટાઈમ આપણે ઇન્ટ્રોડક્શન્સ તો આપ્યું જ હતું, બરાબર, પણ પ્રોપર ખ્યાલ આવે એટલા માટે આ ફરીથી તમને એકવાર રિવાઇઝ કરાવી, બરાબર। તો ડેટા લિંક કંટ્રોલ્સ ઇઝ રિપ્રેઝન્ટ રિસ્પોન્સિબલ ફોર રિલાયબલ ટ્રાન્સમિશન્સ ઓફ મેસેજ ઓવર ટ્રાન્સમિશન્સ चैनल बाय यूजिंग टेक्निक्स लाइक फ्रेमिंग एरर कंट्रोल एंड फ्लो कंट्रोल्स फॉर डेटा लिंक कंट्रोल रिफर्स टू स्टॉप एंड वेट ARQ मीन्स डेटा लिंक कंट्रोल्स ए रिलायबल ट्रांसमिशंस करे छे मैसेज यूजिंग चैनल्स कई टेक्निक्स नो यूज करे छे तेमा आपणे वात करी थी फ्रेमिंग कंट्रोल्स फ्लो कंट्रोल्स डेटा कंट्रोल्स बराबर अने ए ए ए कोने रिफर करे छे तो आपणे वात करी थी के स्टॉप एंड वेट ARQ व्हाट इज द फुल फॉर्म ऑफ ARQ ऑटोमेटिक रिपीट रिक्वेस्ट कोने ऑटोमेटिक रिपीट रिक्वेस्ट एना पछी आपणे वात करी थी मल्टीपल एक्सेस कंट्रोल्स शेनी वात करी थी मल्टीपल एक्सेस कंट्रोल तो मल्टीपल एक्सेस कंट्रोल कोने कही सके तो मल्टीपल एक्सेस कंट्रोल ए शू करे छे सेंडर ने एंड रिसीवर वच्चे लिंक डेडिकेट्स करे छे शू करे छे लिंक डेडिकेट्स એટલે લખ્યું કે देर इज डेडिकेट लिंक बिट्वीन सेंडर एंड रिसीवर सेंडर एंड रिसीवर वच्चे शू करे छे तो के लिंक डेडिकेट्स करे छे बराबर जेने आपणे मल्टीपल एक्सेस कंट्रोल्स कहता ये शू करे छे हाउएवर देर इज नो डेडिकेट लिंक प्रेजेंट देन मल्टीपल स्टेशन कैन एक्सेस चेनल साइमल्टेनियस केवी एक साथ तमे मल्टीपल स्टेशन केटला एक्सेस करी सको छो चेनल थ्रू बराबर चेनल एक साथ मल्टीपल स्टेशन केटला प्रेजेंट एक्सेस करी सके छे लिंक द्वारा बराबर के जे प्रोटोकॉल्स એ કોલિજન્સ ને ડિક્રીઝ કરે છે અને અવોઇડ ક્રોસટોક છે બરાબર જેને આપણે મલ્ટીપલ એક્સેસ કંટ્રોલ્સ કહેતા એના મને મલ્ટીપલ એક્સેસ પ્રોટોકોલ માં આપણે વાત કરી હતી રેન્ડમ એક્સેસ પ્રોટોકોલ કંટ્રોલ એક્સેસ પ્રોટોકોલ અને ચેનલાઇઝેશન પ્રોટોકોલ્સ રેન્ડમ એક્સેસ પ્રોટોકોલ્સની વાત કરી હતી કે જેમાં બે ફીચર્સને અલાઉસ કરે છે એમાંનું એક છે રેન્ડમ એક્સેસ પ્રોટોકોલ એ સુપર પ્રાયોરિટી શું કરે છે સુપર પ્રાયોરિટી સ્ટેશન છે કે જે બાકીના જે પ્રાયોરિટી છે સ્ટેશન છે એને મોર પ્રાયોરિટી રિપ્રેઝન્ટ કરે છે જેને આપણે રેન્ડમ એક્સેસ कहता था शू कहता था रेंडम एक्सेस हवे बात करी आपने केमा बे फीचर्स था बराबर अन ए बे फीचर्स नी बात करी थी कि जेमा डेटा नू सेंड एक तो एनो टाइम फिक्स नथी सेंडिंग डेटा नो फिक्स टाइम अने बीजू बात थी केनी ए सेंडिंग डेटा नी सिक्वन्स फिक्स બરાબર તો એને આપણે રેન્ડમ એક્સેસ પ્રોટોકોલ કહેતા હતા જેમાં વાત કરી હતી આપણે
ओल्हा नहीं, तो ओल्हा कोने कही सके कि ये वायरलेस लेन एप्लीकेबल सेट मीडियम छे। बराबर, जेमा बात करी थी आपने प्योर ओल्हा ने स्लोटेड ओल्हा, एना पछी आपने बात करी थी CSMA मीन्स के कैरियर सेंस मल्टीपल एक्सेस। सही बात करी थी, कैरियर सेंस मल्टीपल एक्सेस। बराबर, एना पछी आपने आजे बात करवाना छी वायरलेस लैन प्रोटोकॉल्स में मल्टीपल एक्सेस विथ कॉलिजन अवॉइडनेस। बराबर, लास्ट टाइम इंट्रोडक्शन्स तो आपी छू। बराबर, पर फरी एक बार आपणे एनी स्टार्ट करी। बराबर, के MSCA कोने कही सके, तो मल्टीपल एक्सेस विथ कॉलिजन अवॉइडनेस એટલે કે MSCA ઇઝ અ મીડિયમ એક્સેસ કંટ્રોલ। એ કેવો છે? તો કે મીડિયમ એક્સેસ કંટ્રોલ છે। શું કહ્યું? કે MSCA ઇઝ ધ મીડિયમ એક્સેસ કંટ્રોલ। મલ્ટીપલ એક્સેસ કોલિઝન અવોઇડનેસ છે ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ MSCA। આ MSCA નું ફૂલ ફોર્મ છે, જો મેં બોલ્ડ કરેલું છે, મલ્ટીપલ એક્સેસ વિથ કોલિઝન અવોઇડનેસ। मल्टीपल एक्सेस विथ कॉलिजन अवॉइडनेस इज द मीडियम एक्सेस कंट्रोल। नेक लेयर प्रोटोकॉल यूज इन वायरलेस मीडिया एक्सेस कंट्रोल्स लेयर्स, नेक लेयर्स मीडियम एक्सेस कंट्रोल। बराबर, ये नेक लेयर्स प्रोटोकॉल એ કેવા નેટવર્ક્સનો યુઝ કરે છે? તો કે વાયરલેસ નેટવર્ક્સનો યુઝ કરે છે। શેનો યુઝ કરે છે? વાયરલેસ નેટવર્ક્સ। એટલે કે મલ્ટીપલ એક્સેસ વિથ કોલિઝન અવોઇડનેસ ઇઝ ધ મીડિયમ એક્સેસ કંટ્રોલ। નેક લેયર પ્રોટોકોલ ઇઝ યુઝ ટુ વાયરલેસ નેટવર્ક। એ કેવું છે? વાયરલેસ નેટવર્ક, વાયરલેસ નેટવર્ક। આગળ લખ્યું છે કે વિથ વ્યૂ ટુ સોલ્વ હિડન ટેકનિકલ પ્રોબ્લેમ્સ। શું કહ્યું? વિથ વ્યૂ ટુ સોલ્વ ધ હિડન ટર્મિનલ પ્રોબ્લેમ। બરાબર, કોઈ હિડન ટર્મિનલ પ્રોબ્લેમ્સ હોય એ સોલ્વ કરે વિથ વ્યૂ ટુ સોલ્વ। એ ક્યાં જોવા મળે છે? તો કે હિડન ટર્મિનલ્સ પ્રોબ્લેમ્સ, ત્યાં વ્યૂ ટુ સોલ્વ પ્રોબ્લેમ્સ, મલ્ટીપલ એક્સેસ કોલિજન અવોઇડનેસ જોવા મળે છે। ઇટ ઓલ્સો પ્રોવાઈડ્સ સોલ્યુશન્સ ટુ એક્સપોઝ ધ ટર્મિનલ પ્રોબ્લેમ। એ શું કરે છે? એ સોલ્યુશન્સ કેવી રીતે પ્રોવાઈડ કરે છે? તો કે ટર્મિનલ પ્રોબ્લેમને એક્સપોઝ કરે છે। શું કરે છે? ટર્મિનલ પ્રોબ્લેમને એક્સપોઝ કરે છે। બરાબર, જે મેક લેયર પ્રોટોકોલ્સ એ RTS અને CTS હેઝ બીન એડોપ્ટેડ ફ્રોમ MSCA। બરાબર, RTS મીન્સ રિક્વેસ્ટ ટુ સેન્ડ અને CTS સેન્ડ ફોર ક્લિયર ટુ સેન્ડ। શું કહ્યું? રિક્વેસ્ટ ટુ સેન્ડ મીન્સ કે RTS એને એ મેક લેયર પ્રોટોકોલ્સ એ એડેપ્ટ કરે છે। બરાબર, તો હવે વર્કિંગ ઓફ પ્રિન્સિપલ્સ કેવા હશે આ, એની વાત કરીએ MSCA માં। તો ધ MSCA પ્રોટોકોલ વર્ક વિથ ધ કન્ડિશન્સ દેટ the stations are synchronized and frame size and data speed are the same। કે MSCA પ્રોટોકોલ છે એની કન્ડિશન્સ ઉપર કામ કરે છે। શું કરે છે? એ કામ કેવી રીતે કરે છે? તો એની કન્ડિશન્સ પ્રમાણે વાત કરી કે ભાઈ MSCA પ્રોટોકોલ જે છે એ વર્ક વિથ કન્ડિશન્સ।
એની કન્ડિશન્સ પ્રમાણે કામ કરે છે, કે જે સ્ટેશન્સને સિંક્રોનાઇઝ કરે છે. શું કરે છે? સ્ટેશન્સને સિંક્રોનાઇઝ કરે છે, કે જેમાં ફ્રેમ સાઇઝ અને ડેટાની સ્પીડ આ બંને કેવી હોય છે? સેમ હોય છે, એક જેવી હોય છે. બરાબર. એટલે કહ્યું કે MSCA પ્રોટોકોલ વર્ક વિથ ધ કન્ડિશન્સ દેટ ધ સ્ટેશન્સ આર સિંક્રોનાઇઝ એન્ડ ફ્રેમ સાઇઝ એન્ડ સ્પીડ આર સેમ. શું કહ્યું? કે મેં MSCA પ્રોટોકોલ્સ એની કન્ડિશન્સ પર કામ કરે છે, જે સ્ટેશન્સને સિંક્રોનાઇઝ કરે છે, ત્યારે ફ્રેમ સાઇઝ અને ડેટા સ્પીડ એ બંનેની કેવી હોય છે? સેમ હોય છે, એક જેવી હોય છે. આગળ વાત કરી કે ઇટ ઇન્વોલ્વ ટ્રાન્સમિશન્સ ઓફ ટુ ફ્રેમ, એમાં બે ફ્રેમ અલાઉસ કરે છે, ઇન્વોલ્વ બે ફ્રેમ કરે છે. કઈ કઈ? તો કે છે, એક છે RTS અને CTS ડેટા ટ્રાન્સમિશન. ટુ ફ્રેમ્સ કોલ RTS એન્ડ CTS પ્રિયર્સ ઓફ ડેટા ટ્રાન્સમિશન. RTS અને CTSની મદદથી આ ડેટાનું ટ્રાન્સમિશન કરે છે. બરાબર. એટલે લખ્યું છે કે RTS સ્ટેન્ડ ફોર રિક્વેસ્ટ ટુ સેન્ડ અને CTS સ્ટેન્ડ ફોર ક્લિયર ટુ સેન્ડ. હું જો બોલ્ડ કર્યું છે એટલે તમને ખ્યાલ આવશે કે એક્ઝામમાં પૂછાય કે RTS મીન્સ વોટ, તો રિક્વેસ્ટ ટુ સેન્ડ અને CTS મીન્સ ક્લિયર ટુ સેન્ડ. આગળ વાત કરી કે લેટ્સ કન્સિડર ધેટ અ ટ્રાન્સમિટિંગ સ્ટેશન ST હેઝ અ ડેટા ફ્રેમ ટુ સેન્ડ એન્ડ રિસીવ સ્ટેશન ST. સ્ટેશન એન્ડ એ ડેટાને સેન્ડ કરે છે સ્ટેશન્સ બી સુધી. આ સ્ટેશન્સ બી એ શું છે? એ રિસીવિંગ સ્ટેશન છે. અને સ્ટેશન એ શું છે? તો એ સેન્ડિંગ સ્ટેશન છે. કઈ રીતે કામ કરે છે? તો એની વાત કરીએ આપણે. તો કે સ્ટેશન્સ એ સેન્ડ RTS ફ્રેમ ટુ ધ રિસીવિંગ સ્ટેશન. સ્ટેશન્સ એ છે આ નેબરિંગ સ્ટેશન વિથ રેન્જ ઓફ ST, એ RTSની મદદથી સ્ટેશન્સ બી સુધી ડેટાને મીન્સ કે ફ્રેમને સેન્ડ કરે છે. લખ્યું છે કે સ્ટેશન એ સેન્ડ RTS ફ્રેમ ટુ રિસીવિંગ સ્ટેશન. બરાબર. સ્ટેશન્સ એ જે છે એ RTS ફ્રેમની મદદથી સ્ટેશન્સ રિસીવિંગ સ્ટેશન સુધી ફ્રેમને સેન્ડ કરે છે. આગળ વાત કરી કે ઓન રિસીવિંગ ધ RTS, એટલે મીન્સ કે આ જે નેબરિંગ સ્ટેશન્સ ઓફ વિધિન રેન્જ ઓફ ST, રિસીવિંગ RTS સ્ટેશન્સ બી ST રિપ્લાઇઝ બાય સેન્ડિંગ CTS. કે જ્યારે સ્ટેશન એ ડેટાને સેન્ડ કરે છે RTS ફ્રેમ દ્વારા, ત્યારે રિસીવિંગ સ્ટેશન જે છે એ રિસ્પોન્સ આપે છે, રિપ્લાય આપે છે CTS ફ્રેમ. શું કરે છે? CTS ફ્રેમ દ્વારા ST એને રિસ્પોન્સ આપે છે, એક્નોલેજમેન્ટ આપે છે. દેન ઓન ધ રિસીપ્ટ ઓફ CTS એસ ફ્રેમ, રિસીપ્ટ CTS ફ્રેમ કોને આપે છે? ST એ બિગનિંગ ટ્રાન્સમિટ ઇટ ડેટા. એના જે ST છે, સ્ટેશન એ છે, એના બિગનિંગમાં ડેટાને ફ્રેમને ટ્રાન્સમિટ કરે છે. શું કરે છે? બિગનિંગ ઓફ ડેટા ફ્રેમને ટ્રાન્સમિટ કરે છે. શેમાં? ST બિગનિંગમાં. નેક્સ્ટ, આફ્ટર ધ સક્સેસફુલ રિસીપ્ટ ઓફ ધ ડેટા, આ ક્યારે સક્સેસફુલ ડેટા ફ્રેમના અંદર રિસીવ થશે? કે જ્યારે સ્ટેશન્સ બી સેન્ડ કરે છે એક્નોલેજમેન્ટ ફ્રેમ,
ત્યારે આ ડેટા રિસીવ વર સુધી ક્યાંથી કેવી રીતે પહોંચે એટલે કેવી રીતે ખબર પડે? તો કે સ્ટેશન્સ બી એને એક્નોલેજમેન્ટ આપે છે. શું આપે છે? એક્નોલેજમેન્ટ આપે છે, રિસ્પોન્સ આપે છે. ત્યારે એને ખ્યાલ આવે છે સ્ટેશન્સ એને કે ભાઈ મારા ડેટા એ ડેસ્ટિનેશન સુધી પહોંચી ગયા. બરાબર, તો એ સિક્વન્સમાં કામ કરે છે. બરાબર, તમે જોઈ શકો છો કે એ કઈ રીતે કામ કરે છે. તો નેબરિંગ સ્ટેશન્સ એ ટ્રાન્સમિટિંગ સ્ટેશન એ શું કરે છે? રિસીવિંગ સ્ટેશન સુધી મોકલે છે આરટીએસ ફ્રેમ દ્વારા. જે સ્ટેશન્સ બી છે એ એક્નોલેજમેન્ટ આપે છે સીટીએસ દ્વારા. કોને? સ્ટેશન્સના બિગિનિંગ ઓફ ટ્રાન્સમિટિંગ સ્ટેશન્સ એ. આ ક્યારે સક્સેસફુલ થાય? તો કે જ્યારે એને એક્નોલેજમેન્ટ ફ્રેમ એ સ્ટેશન્સ બી સેન્ડ કરે છે, જેને આપણે વર્કિંગ વિથ એમએસસી કહીએ છે. આગળ વાત કરીએ કે એની સ્ટેશન્સ ધેન કેન હિયર ધ આરટીએસ ઇઝ ક્લોઝ ટુ બી ટ્રાન્સમિટિંગ સ્ટેશન્સ. ઇટ રિમેન્સ સાયલેન્ટ લોંગ ઇનફ ફોર અ સીટીએસ. કે જ્યારે આરટીએસ ક્લોઝ ટ્રાન્સમિટિંગ કરે છે સ્ટેશન્સ, ત્યારે સીટીએસ શું કરે છે? એ ઇનફ સ્લાઇડ કરે છે, સાયલેન્ટલી ઇનફ ક્રિએટ કરે, ઇનફ સીટીએસ. કે ભાઈ તમે જે પ્રમાણેના ડેટા ટ્રાન્સમિટ કર્યા છે એ પ્રમાણેના મને ડેટા મળી ગયા છે. ત્યારે સીટીએસ શું કરે છે? કે સીટીએસ ઓર વેટ ફોર સર્ટેન ટાઈમ પિરિયડ. ત્યાં સુધી સીટીએસ શું કરે છે? વેટ કરે છે. બરાબર, શું કરે છે? વેટ કરે છે, રાહ જોવે છે. ઇફ ધ આરટીએસ ઇઝ નોટ ફોલોડ બાય સીટીએસ, જ્યારે આરટીએસ સીટીએસ ને ફોલો નથી કરતો, ત્યારે મેક્સિમમ વેઇટિંગ ટાઈમ ઇન આરટીએસ પ્રોપોગેશન્સ ને, ત્યારે મેક્સિમમ ટાઈમ પ્રોપોગેશન્સ માટે લે છે, વેઇટિંગ ટાઈમ લે છે. કોણ? આરટીએસ. ક્યારે? જ્યારે સીટીએસ ફોલો નથી કરતું ત્યારે મેક્સિમમ વેઇટિંગ ટાઈમ લે છે, વધારેમાં વધારે ટાઈમ લે છે. ક્યારે? જ્યારે સીટીએસ એને ફોલો નથી. નેક્સ્ટ છે, એની સ્ટેશન્સ ધેટ કેન હિયર ધ સીટીએસ ઇઝ ક્લોઝ. જ્યારે સીટીએસ કોઈ સ્ટેશન્સમાં સીટીએસ ક્લોઝ હોય ત્યારે રિસીવિંગ સ્ટેશન્સ એ શું કરે છે? રિમેન સાયલેન્ટ ડ્યુરિંગ ડેટા ટ્રાન્સમિશન. એ ડેટા ટ્રાન્સમિશન્સ થવાનું બંધ થઈ જાય છે, સાયલેન્ટ થઈ જાય છે, બંધ થઈ જાય. તો કે જ્યારે સીટીએસ ક્લોઝ હોય ત્યારે, સીટીએસ ક્લોઝ હોય રિસીવિંગ સ્ટેશન્સ, ત્યારે સાયલેન્ટ ડ્યુરિંગ ડેટા ટ્રાન્સમિશન, સાયલેન્ટ ડ્યુરિંગ ડેટા ટ્રાન્સમિશન, ઇટ એટેમ્પ ફોર ટ્રાન્સમિશન્સ આફ્ટર હિયરિંગ ધ એક્નોલેજમેન્ટ. એ શું કરે છે? કે જ્યારે ડેટા ટ્રાન્સમિશન્સ કરે છે પછી એ એક્નોલેજમેન્ટ આપે છે. શું આપે છે? એક્નોલેજમેન્ટ. એમએસસીએ ઇઝ નોટ પ્રેસિડેન્ટ પ્રિસ્ટિસમેન્ટ સ્લોટ પ્રોટોકોલ. એમએસ સ્લોટ એ પ્રેસિસ્ટન્ટ પ્રોટોકોલ નથી, પણ શું છે? તો કે ધેટ ઇમ્પ્લિફાઈઝ ઇફ ધ મીડિયમ ઇઝ ડેડિકેટ એઝ અ બીસી. એ પ્રેસિડેન્ટ સ્લોટેડ પ્રોટોકોલ નથી. ઇટ ઇઝ નોન, એ કેવો પ્રોટોકોલ છે? તો કે નોન પ્રેસિડેન્ટ
પ્રેસિસ્ટન્ટ સ્લોટેડ પ્રોટોકોલ છે. MSCA ઇઝ અ નોન પ્રેસિસ્ટન્ટ સ્લોટેડ પ્રોટોકોલ, પણ એ દેટ ઇઝ ઇમ્પ્લિફાઈઝ મીડિયમ ડેડિકેટ્સ એઝ અ બીસી. એનું મીડિયમ એ કેવી રીતે ડેડિકેટ્સ થાય છે? તો કે બીસી મીડિયમ્સ ડેડિકેટ. આ સ્ટેશન્સ વેટ ફોર રેન્ડમ ટાઈમ પીરિયડ આફ્ટર ધ બિગિનિંગ ઓફ ટાઈમ સ્લોટ, ધેન સેન્ડ એન RTS. શું કહે છે કે સ્ટેશન્સ એ રેન્ડમ ટાઈમ પીરિયડ શું કહેવાય છે? તો કે RTS જ્યારે ડેટા સેન્ડ કરે છે ટાઈમ સ્લોટ, ત્યારે બિગિનિંગ ઓફ પીરિયડમાં સ્ટેશન શું કરે છે? રેન્ડમલી વેઇટ કરે છે. શું કરે છે? સ્ટેશન્સ એ રેન્ડમલી વેઇટ કરે. ધીસ એન્શ્યોર ફેર એક્સેસ ટુ ધ મીડિયમ. એ કઈ રીતે એક્સેસ કરી શકો છો? તો કે મીડિયમ. ધીસ એન્શ્યોર ફેર એક્સેસ ટુ ધ મીડિયમ, બરાબર. કોઈ મીડિયમ્સ દ્વારા તમે એને એક્સેસ કરી શકો, બરાબર. તો આ હતું MSCE, મીન્સ કે મલ્ટીપલ એક્સેસ વિથ કોલિઝન અવોઇડન્સ, બરાબર. આમાં કોઈ ખ્યાલ ના આવ્યો તો તમે પૂછી શકો છો, બરાબર. નેક્સ્ટ ટોપિકની વાત કરીએ આપણે, બ્રિજ. બ્રિજ કોને કહી શકે? બ્રિજ પેટર્ન્સ કોને કહી શકે? તો બ્રિજ પેટર્ન્સની વાત કરીએ, કેવા ટાઈપ્સની બ્રિજ પેટર્ન્સ હોય છે? તો પાંચ ટાઈપ્સની બ્રિજ પેટર્ન્સ આપી છે. એક છે બ્રિજ ડિઝાઇન પેટર્ન, UML બ્રિજ કઈ રીતે તમે ડિપિક્ટ કરી શકો, બરાબર. તો આ બધી એડવાન્ટેજીસ ઓફ, આ બધું આપણે જોવાનું જ છે, બરાબર. સોર્સ રાઉટિંગ બ્રિજ કોને કહી શકાય? રિમોટ બ્રિજ કોને કહી શકાય, બરાબર. ધેન ટાઈપ્સ ઓફ રિપીટર, આ બધું તો આપણે જોવાનું જ છે. એના પહેલાં બ્રિજ કોને કહી શકાય એની વાત. તો બ્રિજ પેટર્ન સેઝ ધેટ જસ્ટ ડીકપલ ધ ફંક્શન એબસ્ટ્રેક્શન્સ ફ્રોમ ધ ઇમ્પ્લિમેન્ટેશન, સો ધ ટુ કેન હેવ અ ટુ કેન વેરી ઇન્ડિપેન્ડન્ટ. કે બ્રિજ પેટર્ન શું છે? તો કે ફંક્શનાલિટી ઓફ ડીકપલિંગ છે. શું છે? ફંક્શનલ, જે એબસ્ટ્રેક્શનલ ફંક્શન છે એને ડીકપલિંગ છે, એકબીજા સાથે જોડેલા છે. જ્યારે તમે એને ઇમ્પ્લિમેન્ટ કરો છો, આ બ્રિજ પેટર્ન્સને જ્યારે ઇમ્પ્લિમેન્ટ કરો છો, ત્યારે કેન વેરી ઇન્ડિપેન્ડન્ટ, એ સ્વતંત્ર રીતે વર્ક કરે છે. પણ ક્યારે? કે જેની ફંક્શનાલિટી એ કેવી છે? તો કે એબસ્ટ્રેક્શન્સ ઓફ ડીકપલિંગ. એટલે કહ્યું છે કે બ્રિજ પેટર્ન્સ છે તે ડીકપલ ધ ફંક્શનલ એબસ્ટ્રેક્શન્સ ફ્રોમ ધ ઇમ્પ્લિમેન્ટેશન્સ, સો ધેટ ધ વી કેન વેરી ઇન્ડિપેન્ડન્ટ, બરાબર. એ શું છે ડીકપલ? એવા ટાઈપ્સનું ફંક્શનલ એબસ્ટ્રેક્શન્સ છે કે જેને તમે ઇમ્પ્લિમેન્ટેશન્સ કરો છો, કેન વેરી ઇન્ડિપેન્ડન્ટ, ઇન્ડિપેન્ડન્ટલી તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો, એવું ડીકપલિંગ ફંક્શન્સ એબસ્ટ્રેક્શન્સ છે, જેને આપણે બ્રિજ પેટર્ન કહીએ છીએ. શું કહીએ છીએ? બ્રિજ પેટર્ન. બ્રિજ પેટર્ન ઇઝ નોન ઓલ્સો નોન એઝ હેન્ડલ એન્ડ બોડી. બીજું તમે શું કહી શકો? કે બ્રિજ પેટર્ન્સ એ શું કરે છે? તો કે હેન્ડલ ઓર બોડી, એવું પણ તમે કહી શકો. કે બ્રિજ પેટર્ન ઇઝ ઓલ્સો નોન એઝ હેન્ડલ એન્ડ બોડી, જેને
બ્રિજ પેટર્ન કહીએ છીએ. શું કહીએ છીએ? બ્રિજ પેટર્ન. એના સમ એડવાન્ટેજીસ આપેલા છે બ્રિજ પેટર્ન્સ, કે બ્રિજ પેટર્ન્સ એ કઈ કઈ જગ્યાએ યુઝ થાય છે. બ્રિજ પેટર્ન ક્યાં ક્યાં યુઝ થાય છે? તો પહેલો એડવાન્ટેજીસ છે કે ઇટ ઇમ્પલ ઇનેબલ્સ સોરી ઇટ ઇનેબલ્સ ધ સેપરેશન્સ ઓફ ઇમ્પ્લિમેન્ટેશન્સ ફ્રોમ ધ ઇન્ટરફેસ. શું કહે? કે ઇટ ઇનેબલ્સ ધ સેપરેશન્સ ઓફ ઇમ્પ્લિમેન્ટેશન ફ્રોમ ધ ઇન્ટરફેસ. કે ઇમ્પ્લિમેન્ટેશન્સ શું કરે છે? તો કે એ અલગ રીતે ઇન્ટરફેસને ઇમ્પ્લિમેન્ટ કરે છે. કે જે સેપરેશન્સ શું કરે છે? સેપરેશન્સ કરે છે, અલગ રીતે ઇન્ટરફેસને અલગ રીતે ઇમ્પ્લિમેન્ટ કરે છે. કે ઇન્ટરફેસને અલગ રીતે સેપરેશન્સ કરીને ઇમ્પ્લિમેન્ટ કરે છે, અલગ રીતે. એટલા માટે આ એક એડવાન્ટેજીસ છે. બીજું છે, ઇટ ઇમ્પ્રુવ ધ એક્સટેન્સિબિલિટી. શું કહ્યું? ઇટ ઇમ્પ્રુવ એક્સટેન્સિબિલિટી. તમે એક્સટેન્સિબિલિટી ઇમ્પ્રુવ કરી શકો છો, બરાબર. તો કે અને થર્ડ એડવાન્ટેજીસ જે છે એ છે, ઇટ અલાઉસ ધ હાઇડિંગ ઓફ ઇમ્પ્લિમેન્ટેશન ડિટેલ્સ ફ્રોમ ધ ક્લાયન્ટ. શું કહે છે? ઇટ અલાઉસ ધ હાઇડિંગ ઓફ ઇમ્પ્લિમેન્ટેશન ડિટેલ્સ ફ્રોમ અ ક્લાયન્ટ. તો કે માની લો કે કોઈ ક્લાયન્ટ ડિટેલ્સ ઇમ્પ્લિમેન્ટ કરે છે, તો એ ઇન્ફોર્મેશન્સને હાઇડિંગ પણ કરે છે, અલાઉસ કરે છે, હાઇડિંગ અલાઉસ કરે છે, બરાબર. કોઈ ક્લાયન્ટ્સ કોઈ ડિટેલ્સ ઇમ્પ્લિમેન્ટેશન્સ કરે છે તો એને હાઇડિંગ્સ પણ અલાઉસ કરે છે, બરાબર. તો એને આપણે બ્રિજ પેટર્ન્સ એડવાન્ટેજીસ કહી શકીએ. તો ત્રણ એડવાન્ટેજીસ આપણે જોયા કે ભાઈ, એક તો બ્રિજ પેટર્ન્સ એ ઇન્ટરફેસ ઇમ્પ્લિમેન્ટેશન્સ સેપરેશન્સ કરે છે, એટલે અલગ રીતે તમે ઇમ્પ્લિમેન્ટેશન્સને ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. એના પછી વાત કરી કે એ એક્સટેન્સિબિલિટી ઇમ્પ્રૂવ કરે છે, અને એના પછી વાત કરી કે કોઈ ક્લાયન્ટ ઇમ્પ્લિમેન્ટેશન્સ ડિટેલ કરે છે, કોઈ ઇમ્પ્લિમેન્ટ ડિટેલ્સ કરે છે તો એ ડિટેલ્સને હાઇડિંગ્સ પણ અલાઉ કરે છે. તો આ થાય એડવાન્ટેજીસ ઓફ બ્રિજ પેટર્ન્સ. હવે વાત કરીએ યુઝિસ ઓફ બ્રિજ પેટર્ન. ક્યાં ક્યાં યુઝ થાય છે બ્રિજ પેટર્ન? તો when you did want a permanent binding between the functional abstractions and its implementation. So kai ke when you don't want permit
बाइंडिंग एंड द फंक्शन, एब्स्ट्रेक्शन एंड इम्प्लीमेंटेशन। तमारे कोई एक कई कई जगह परमिनेंट से तो के बाइंडिंग्स में कोई फंक्शंस ने एब्स्ट्रेक्शन करव हो अथवा इम्प्लीमेंटेशन करव बराबर, तो ये जगह तमे आ ब्रिज पेटर्न्स नो यूज करी सको। क्या क्या कि कोई फंक्शंस ने तमारे एब्स्ट्रेक्शन करव हो अथवा कोई फंक्शंस इम्प्लीमेंटेशन करव अथवा कोई फंक्शंस बाइंडिंग करव, तो त्या तमे लखी के वेन यू डोंट वेन टू परमिनेंट बराबर, ये परमिनेंट नहीं। कोई फंक्शंस ने तमारे एब्स्ट्रेक्शन करव इम्प्लीमेंटेशन करव बाइंडिंग तमे करी सको बराबर। नेक्स्ट लख्यू छे वेन बोथ द फंक्शनल एब्स्ट्रेक्शन एंड इम्प्लीमेंटेशन नीड टू एक्सटेंड यूजिंग सब क्लासेस। कोई फंक्शंस ने एब्स्ट्रेक्शन अथवा इम्प्लीमेंटेशन करव तो तमे एना सब क्लास एक्सटेंड करीने यूज करी सको। एके के परमिनेंट बाइंडिंग्स नथी बराबर, एटले शुं कहे के बोथ द फंक्शनल बन्ने कोई फंक्शन ने एब्स्ट्रेक्शन अथवा इम्प्लीमेंटेशन करो देट टाइम तमे सब क्लास ने एक्सटेंड करी सको। एके के वेन बोथ द फंक्शनल एब्स्ट्रेक्शन एंड इम्प्लीमेंटेशन नीड टू एक्सटेंड यूजिंग सब क्लासेस बराबर, तो ए टाइम में तमे एना सब क्लासेस ने एक्सटेंड करी सको बराबर। तो बीजो यूजिस हतो नेक्स्ट लख्यू छे यूजिस, थर्ड यूजिस शू छे तो इट इज मोस्टली यूज दोज प्लेस where change are made in the implementations does not affect the client. So guys, it is mostly those places where change are made. Prav, tame ne jate li change koi pan place upar tame changes kari sakcho. Made in the implementations does not affect the client. Prav, tame mani lo ke koi change karyo chho koi place upar. Barabar. બરાબર, તમે તમારી જાતે પણ ચેન્જ કરી શકો છો અને જ્યારે તમે એને ઇમ્પ્લિમેન્ટ કરો છો ત્યારે ક્લાયન્ટ સાઇડ કોઈ ઇફેક્ટ થતી નથી। એટલે કે ઇટ ઇઝ મોસ્ટલી યુઝ ધોઝ પ્લેસ વેર ચેન્જ આર મેડ, તમે એને તમારી જાતે ચેન્જ ઇન ધ ઇમ્પ્લિમેન્ટેશન ડઝ નોટ અફેક્ટ ધ ક્લાયન્ટ, ક્લાયન્ટને કોઈ ઇફેક્ટ નથી। જ્યારે તમે એને ઇમ્પ્લિમેન્ટેશન કરો છો ત્યારે ક્લાયન્ટને કોઈ ઇફેક્ટ નથી। તો આટલા યુઝિસ હતા ત્રણ બરાબર, તો એમાં કોઈ વેરી કોઈ ક્વેશ્ચન્સ અથવા કોઈ ખ્યાલ ના આવ્યો તો તમે પૂછી શકો છો કે યુઝિસ ઓફ બ્રિજ પેટર્ન્સ અને એડવાન્ટેજીસ ઓફ બ્રિજ પેટર્ન્સ અને બ્રિજ પેટર્ન્સની ડેફિનેશન્સ, અને એના પહેલાં આપણે ચર્ચા કરી MSCE બરાબર। નેક્સ્ટ છે સોર્સ રાઉટિંગ બ્રિજ, સોર્સ રાઉટિંગ બ્રિજ કોને, તો સોર્સ રાઉટિંગ બ્રિજ રિલે ઓન રિલે ધ સોર્સ ઓફ ધ પેકેટ ટ્રાન્સમિશન્સ ટુ ધ પ્રોવાઇડ બ્રિજ ટેબલ ઇન્ફોર્મેશન। સોર્સ રાઉટિંગ બ્રિજ એ શું રિલે કરે છે તો કે સોર્સ ઓફ પેકેટને ટ્રાન્સમિશન્સ કરે છે, ક્યાં કે પ્રોવાઈડ બ્રિજ ટેબલ ઇન્ફોર્મેશન, કે બ્રિજ ટેબલ ઇન્ફોર્મેશન્સ જે પ્રોવાઈડ થાય છે એમાં એ પેકેટનું શું કરે છે ટ્રાન્સમિશન્સ કરે છે, કોણ આ સોર્સ રાઉટિંગ બ્રિજ જે છે। ખ્યાલ કે સોર્સ રાઉટિંગ બ્રિજ જે છે એ શું પ્રોવાઈડ કરે છે તો કે બ્રિજ ટેબલ ઇન્ફોર્મેશન એ સોર્સ ટુ પેકેજને ટ્રાન્સમિટિંગ કરે છે, સોર્સ ટુ સોર્સ ઓફ પેકેજને પેકેટને ટ્રાન્સમિશન, જેને આપણે સોર્સ રાઉટિંગ બ્રિજ કહીએ છીએ। શું કહીએ છીએ સોર્સ રાઉટિંગ, આગળ ફિગર આપેલી છે
લેનમાં યુઝ થાય છે, રિમોટ વિથ ISDL એડેપ્ટર. સેકન્ડ વાત કરી, ધ સોર્સ કમ્પ્યુટર ડિટરમાઇન્સ ધ બેસ્ટ પાથ બાય સેન્ડિંગ આઉટ એક્સપ્લોર પેકેટ. શું કહ્યું? ધ સોર્સ કમ્પ્યુટર એ શું ડિટરમાઇન્સ કરે છે? તો કે બેસ્ટ ઓફ પાથ, પાથ કન્સિડર કરે છે. સેન્ડર ટુ રિસીવર જે ઇન્ફોર્મેશન સેન્ડિંગ કરે છે, તો એક સોર્સ કમ્પ્યુટર એ શું ડિટરમાઇન કરે છે, એ સુનિશ્ચિત કરે છે? તો કે બેસ્ટ પાથ બાય સેન્ડિંગ આઉટ ઓફ એક્સપ્લોર પેકેટ. કે માની લો કે કોઈ પેકેટ એને સેન્ડ કરવું છે, કોઈ એક્સપ્લોર કરવું છે, તો એ સેન્ડિંગ પાથ દ્વારા કરે છે. શું કરે છે? બેસ્ટ પાથ. ધીસ ઇન્ફોર્મેશન યુઝ બાય બ્રિજ ટુ બિલ્ડ ઇટ્સ ટેબલ. આ ઇન્ફોર્મેશન્સ બ્રિજમાં તમે ટેબલ્સમાં યુઝ કરી શકો છો. એટલે કહે કે ધીસ ઇન્ફોર્મેશન્સ ઇઝ યુઝ બાય ધ બ્રિજ ટુ બિલ્ડ ઇટ્સ ટેબલ. બરાબર, તો આ ઇન્ફોર્મેશન્સને તમે બિલ્ડ કરી શકો છો, યુઝ કરી શકો છો. બરાબર, એટલા માટે લખ્યું છે કે ધીસ ઇન્ફોર્મેશન યુઝ બાય ધ બ્રિજ ટુ બિલ્ડ ઇટ્સ ટેબલ. નેક્સ્ટ લખ્યું છે કે ધ ડેસ્ટિનેશન્સ ડિટરમાઇન્સ ધ બેસ્ટ રૂટ ફોર ફર્ધર પેકેજ. ડેસ્ટિનેશન શું કરે છે? એ જે રૂટ થ્રુ પેકેટ આવ્યું છે એ પેકેટને ટેક કરે છે, મતલબ મેળવે છે, લે છે. શું કહ્યું? કે ડેસ્ટિનેશન સુનિશ્ચિત કરે છે, શું નક્કી કરે છે? તો કે જે બેસ્ટ રૂટ દ્વારા જે પેકેટ આવ્યું છે એ પેકેટને ટેક કરે છે, મતલબ લે છે. ધેન ધ ડેસ્ટિનેશન રિટર્ન ધેટ ઇન્ફોર્મેશન ટુ સોર્સ. ડેસ્ટિનેશન શું કરે છે? રિટર્ન કરે છે ઇન્ફોર્મેશન્સને. ક્યા? સોર્સ. ડેસ્ટિનેશન રિટર્ન દેટ ઇન્ફોર્મેશન ટુ ધ સોર્સ. ડેસ્ટિનેશન શું કરે છે? એને રિટર્ન કરે છે સોર્સ. ડેસ્ટિનેશન શું કરે છે? રિટર્ન કરે છે ઇન્ફોર્મેશન સોર્સ. જેને આપણે સોર્સ રાઉટિંગ બ્રિજ કહીએ છીએ. શું કહીએ છીએ? સોર્સ રાઉટિંગ બ્રિજ. એના પછી વાત કરી ટોકન રિંગ નેટવર્ક મેન્યુઅલી યુઝ ઇન સોર્સ રાઉટિંગ. શું કહે? ટોકન રિંગ નેટવર્ક, રિંગ નેટવર્ક એ મેન્યુઅલી યુઝ સોર્સ રાઉટિંગ બ્રિજ. તમે તો રિંગ નેટવર્ક જે છે એને તમે મેન્યુઅલી યુઝ કરી શકો સોર્સ રાઉટિંગ બ્રિજમાં. બરાબર, સોર્સ રાઉટિંગ બ્રિજમાં તમે મેન્યુઅલી યુઝ કરી શકો છો. તો આપેલું છે રિમોટ બ્રિજ, લેનમાં યુઝ થાય છે બ્રિજ. બરાબર, તમે ફિગર જોઈ શકો છો કે લેન રિંગ નેટવર્ક છે સોર્સ ટુ ડેસ્ટિનેશન. તો એ શું કહે છે કે મેન્યુઅલી સોર્સ બ્રિજ, આ બ્રિજ થ્રુ તમે ડેટાનું સેન્ડિંગ કરી શકો. બરાબર, જેને આપણે સોર્સ રાઉટિંગ બ્રિજ કહીએ છીએ. શું કહીએ છીએ? સોર્સ રાઉટિંગ બ્રિજ. આગળ વાત કરીએ આપણે રિપીટર. રિપીટર કોને કહીશું? તો રિપીટર આર ધ નેટવર્ક ડિવાઇસીસ
ऑपरेटिंग एट द फिजिकल लेयर ऑफ द ओएसआई मॉडल दैट एम्पलीफाइज टू रीजनरेट एन इनकमिंग सिग्नल बिफोर ट्रांसमिटिंग। के रिपीटर ये शू तो के नेटवर्क डिवाइस इज ऑपरेटिंग में फिजिकल लेयर्स ऑफ ओएसआई मॉडल ये शू एम्प्लीफाइज करे रीजनरेट करे के कोई इनकमिंग सिग्नल मतलब कोई सिग्नल आए एने पहले थी ट्रांसमिट करे शू कहे के कोई इंक रीजनरेट करे एन ओएसआई मॉडल शू रीजनरेट करे फिजिकल लेयर ऑफ द ओएसआई एम्प्लीफाइज टू रीजनरेट एन इनकमिंग सिग्नल बिफोर अ रीट्रांसमिट। कोई सिग्नल्स इनकमिंग सिग्नल्स रीजनरेट थती तो एने पहले थी ट्रांसमिटिंग नेटवर्क डिवाइस जेने आपणे रिपीटर कहीए छीए। शू कहीए छीए? रिपीटर। दे आर इनकॉर्पोरेट इन नेटवर्क टू एक्सपांड इट्स कवरेज एरिया। दे आर इनकॉर्पोरेट इन नेटवर्क टू एक्सपांड इट कवरेज एरिया। एना कवरेज एरिया जेटलो एनो कवरेज एरिया हशे एटलामां ज ए एक्सपांड थाय। दे आर इनकॉर्पोरेट इन नेटवर्क टू एक्सपांड इट्स कवरेज एना क्या इनकॉर्पोरेट थे ये क्या काम करे तो कि जेटलो नेटवर्क कवरेज एरिया हे कवरेज एरिया जेटली सीमा हे एटला नेटवर्क्स में एक्सपांड थे कोण आ रिपीट। This is also as signal booster. एने आपणे शू कहीए छीए? सिग्नल बूस्टर कहीए छीए। शू कहीए छीए? सिग्नल बूस्टर। के जे इनकमिंग सिग्नल ने पहले थी रीट्रांसमिट तो करे छे पण जेटलो एनो एरिया हशे एटला एरिया में ज ए काम करे छे एक्सपांड करे छे जेने आपने सिग्नल ऑफ बूस्टर कही सकी। शू कही? सिग्नल ऑफ बूस्टर जे आपने रिपीटर्स कही। शू कही? रिपीटर्स। फिगर आपेली छे एटेन्यूएटर सिग्नल्स रीजनरेटेड सिग्नल्स बराबर अने आ छे रिपीटर। फिगर जोई शको छो बराबर। आ रिपीटर नी नीड क्या सुधी पड़े छे जरूरियात क्या उभी थाय तेना माटे लख्यु छे के वेन एन इलेक्ट्रिकल सिग्नल इज रीट्रांसमिट वाया चेनल। शू कही? वेन एन इलेक्ट्रिकल सिग्नल इज ट्रांसमिटेड वाया चेनल्स। इलेक्ट्रॉनिक सिग्नल्स ए चेनल द्वारा ट्रांसमिटेड करे छे। इलेक्ट्रॉनिक सिग्नल ने चेनल में चेनल थ्रू ट्रांसमिट करे छे। इट गेट एटेन्यूएटेड डिपेंडिंग अपॉन द नेचर ऑफ चेनल or the technology. It gets attenuated depending upon the nature of channels or technology. It kevat ena channels na ane ni technology upar dependent chhe. Anu kaam ene channels ane ena technology upar dependent chhe. This pose a limitations upon the length of LAN or coverage area of cellular network. तमें एनी limitations
જોઈ શકો છો અને એ ડિસએડવાન્ટેજ જોઈ શકો છો કે લેન કવરેજ એરિયા, તો એ આપણે લેન મીન્સ આપણે આપણા ઓર્ગેનાઇઝેશન થ્રુ જ એ કામ કરે છે, અથવા તો સેલ્યુલર ફોન, જો ટાવર્સની એને સિગ્નલ મળતી હશે તો તમે પ્રોપર કમ્યુનિકેશન્સ કરી શકો છો, બરાબર. એ જગ્યાએ આ એની જરૂર પડે છે કે જ્યારે જ્યાં વીક ચેનલ્સ નથી, બરાબર. એટલે એની લેન્થ કઈ છે કે એની લેન્થ કેટલી છે, તો કે લિમિટેશન્સ અપોન ધ લેન્થ ઓફ લેન ઓર કવરેજ ઓફ સેલ્યુલર, જેટલી આપણે સેલ્યુલર ફોનની કવરેજ એરિયા જે છે એટલા સુધી જ આ રિપીટરની લેન્થ. ધીસ પ્રોબ્લમ એલોવેટેડ બાય ઇન્સ્ટોલિંગ રિપીટર એટ ધ સર્ટન ઇન્ટરવલ્સ. This problem is alleviated by installing repeater at the certain intervals. The number of all active તમે installing repeater કરી શકો છો, intervals use કરી શકો. શું કે તમે એવા કોઈ પ્રોબ્લેમ્સ ઓલિવેટેડ થાય તો એ ટાઈમે તમે રિપીટર ઇન્સ્ટોલિંગ કરી શકો છો, ઓકે, સર્ટન ઇન્ટરવલ્સ. રિપીટર એમ્પ્લિફાઈઝ ધ એટેન્યુએટેડ સિગ્નલ્સ એન્ડ ધેન રીટ્રાન્સમિટ ઇટ. રિપીટર એમ્પ્લિફાઈઝ શું કરે છે કે કોઈ એટેન્યુએટેડ સિગ્નલ્સ હોય, બરાબર, એને સિગ્નલ્સ પ્રોપર્સ ન મળતી, તો એ ટાઈમે તમે રીસેન્ડ પણ કરી શકો, રીટ્રાન્સમિટ પણ કરી શકો. ડિજિટલ રિપીટર કેન ઇવન રીકન્સ્ટ્રક્ટ સિગ્નલ ડિસ્ટોર્ટેડ બાય ટ્રાન્સમિટર લોસ. જે ડિજિટલ રિપીટર છે એ ઇવન રીકન્સ્ટ્રક્ટ સિગ્નલ્સ ડિસ્ટોરેટેડ શું કરે છે, તો કે ત્યાં ટ્રાન્સમિશન્સ લોસ થાય છે. જે ડિજિટલ રિપીટર છે એ શું કહે છે, ઇવન રીકન્સ્ટ્રક્ટ સિગ્નલ્સ હોય તો ત્યાં ટ્રાન્સમિશન લોસ થાય છે. સો રિપીટર આર પ્રોપરલી ઇન્કોર્પોરેટ ટુ ધ કનેક્ટ બિટવીન ટુ લેન્સ ફોર્મિંગ લાર્જ સિગ્નલ્સ લેન, બરાબર. એક રિપીટર્સ તમે પ્રોપરલી ઇન્કોર્પોરેટ કનેક્ટ કયો કરી શકો, તો કે લેન્સમાં. કયો કરી શકો, લેન, કે જેમાં ફોર્મિંગ લાર્જ સિગ્નલ્સ લેન્સ ક્રિએટ કરે છે, બરાબર. એક્ઝામ્પલ આપેલું છે, જો આ લેન કમ્યુનિકેશન છે અને એ લેન કમ્યુનિકેશન્સને આ રિપીટર થ્રુ સિગ્નલ્સ મળે. આ ડિવાઇસીસ, આ પણ બધી ડિવાઇસીસ અને વચ્ચે શું છે, તો અહીંયાથી કમ્યુનિકેશન્સ આ લેન્સ અહીંયાથી આ શું, બરાબર. તો ધીસ ઇઝ ધ નીડ્સ ઓફ રિપીટર, બરાબર. તો આજે આપણે જોયું MACA મીન્સ કે મલ્ટીપલ એક્સેસ વિથ કોલિઝન અવોઇડન્સ, બરાબર. વર્કિંગ પ્રિન્સિપલ ઓફ MACA, એના પછી આપણે બ્રિજ પેટર્ન્સની વાત કરી અને રાઉટર્સની સોર્સ રાઉટિંગ બ્રિજની વાત કરી અને રિપીટર્સ અને નીડ ઓફ રિપીટર્સની, બરાબર. તો આમાં કોઈ ક્વેરી કોઈ ક્વેશ્ચન્સ હોય તો તમે પૂછી શકો છો, બરાબર, કે MACA માં ખ્યાલ ના આવ્યો હોય અથવા બ્રિજ પેટર્ન્સમાં ખ્યાલ ના આવ્યો,
ફરી એકવાર તમને થોડું ઇન્ટ્રોડક્શન આપી દઉં બ્રિજ પેટર્ન્સ, કે બ્રિજ પેટર્ન્સ એ ડીકપલ ફંક્શનલ એબસ્ટ્રેક્શન્સ ફ્રોમ ઇમ્પ્લિમેન્ટેશન્સ સો ધેટ ટુ કેન વેરી ઇન્ડિપેન્ડન્ટ. બ્રિજ પેટર્ન્સ એ શું કરે છે? તો કે એબસ્ટ્રેક્શન્સ ઓફ ફંક્શન્સને ડીકપલિંગ કરે, કે જે ઇમ્પ્લિમેન્ટેશન્સ કરીએ ત્યારે ઇન્ડિપેન્ડન્ટલી વર્ક કરે છે, જેને આપણે બ્રિજ પેટર્ન્સને હેન્ડલ ઓર બોડી પણ કહી શકીએ છીએ. એના એડવાન્ટેજીસ કે કોઈ તમે ઇન્ટરફેસ ઇમ્પ્લિમેન્ટેશન સેપરેશન્સ કરવું ધેટ ટાઈમ તમે યુઝ કરી શકો છો. એક્સટેન્સિબલ ઇમ્પ્રુવમેન્ટ એક્સટેન્સિબલ કરે છે. ક્લાયન્ટ કોઈ ઇમ્પ્લિમેન્ટેશન્સ કરે છે તો એની ડિટેલ્સને હાઇડિંગ્સ પણ કરે છે, બરાબર. એના પછી આપણે યુઝિસ ઓફ બ્રિજ પેટર્ન્સની વાત કરી, કે જે ફંક્શનલ ઇમ્પ્લિમેન્ટેશન્સને એક્સટેન્ડ કરે છે સબ ક્લાસ. અને બીજું આપણે એ જોયું હતું કે માની લો કે તમે કોઈ ચેન્જીસ કરો છો, તો એ ચેન્જીસ કરો છો ત્યારે ઇમ્પ્લિમેન્ટ્સ ક્લાયન્ટ સાઈડ કોઈ ઇફેક્ટ આવતી નથી, બરાબર. શું કહે છે કે મોસ્ટલી યુઝ ઇન ધોઝ પ્લેસ વેર ચેન્જ આર મેડ ઇન ઇમ્પ્લિમેન્ટેશન્સ ડઝ નોટ અફેક્ટ ધ ક્લાયન્ટ, બરાબર. કે જ્યારે કોઈ ક્લાયન્ટ અફેક્ટ નથી થતું, કોઈ તમે ઇમ્પ્લિમેન્ટેશન કોઈ ચેન્જીસ કરો છો ત્યારે ક્લાયન્ટ સાઈડ કોઈ ઇફેક્ટ નથી થતો, બરાબર. એના પછી આપણે વાત કરી સોર્સ રાઉટિંગની, તો સોર્સ રાઉટિંગની વાત કરી, બરાબર. એના પછી આપણે રિપીટર્સની વાત કરી, કે ડિવાઇસીસ ઓપરેટિંગ ફિઝિકલ સ્લેયર ઓફ ઓએસઆઈ મોડલ, બરાબર, જેને આપણે રિપીટર કહીએ છીએ, બરાબર. અને રિપીટર્સ એટેન્ટિવ સિગ્નલ્સ રિપીટર રીસેન્ડ સેન્ડ ક્યારે કરાશે અને ક્યાં એની જરૂરિયાત છે, બરાબર. તો આટલા સુધી રાખીએ, નેક્સ્ટમાં જોઈશો ટાઈપ્સ ઓફ રિપીટર, બરાબર. આટલા સુધી રાખીએ, થેન્ક યુ.